और आप फायदा उठा सकते हैं हमारे 21 ऑनलाइन चर्चेस का। देखिए उनको, वो भारत की सब प्रमुख भाषाओं में उपलब्ध हैं, उड़िया, तेलुगु, तमिल, गुजराती, कन्नड़ा, तुलू, इंग्लिश, हिंदी, असामी, मराठी, पंजाबी, नेपाली, कोंकणी, मलयालम, सिंधी, भोजपुरी, बंगाली और मालवानी में। उसके अलावा 3 विशेष चर्च हैं, टीनेजर्स के लिए चर्च है, चिल्ड्रन चर्च भी है और गूंगे और बहरों के लिए भी है। थैंक यू, गॉड ब्लेस यू। प्रेज़ द लॉर्ड, हालेलुया। स्वागत है आप सभी का आज की हमारे संडे सर्विस में और स्वागत है आपका इस नए साल 2021 में। तो आप जहाँ कहीं पे भी हैं, आप अपने स्थान पर खड़े हो सकते हैं। हम अपने दर्शन को दोहराएंगे, बोलिएगा, हमारा दर्शन है परमेश्वर की दैवी उपस्थिति को विश्व के लोगों और देशों तक लेकर जाना और पवित्र आत्मा के
चरित्र को दिखाना। आप जहाँ कहीं पे भी है अपने स्थानों पर खड़े हो सकते हैं और अपने हाथों को स्वर्ग उठाइए, अपने आँखों को बंद कीजिए और धन्यवाद दीजिए उस महान परमेश्वर का। धन्यवाद दीजिए, बोलिए, ने भाषा में बताइए वो महान परमेश्वर है। धन्यवाद दीजिए। ली जहाँ द्रक आमा अस ईसो द्रक आमा रेगबारी अलाका बाज जो द्रक आ ईसाक आमा रेकी अलाका बाज जो द्रक आमा। बताइए वो अद्भुत परमेश्वर है, वो महान है, वो सर्वशक्तिमान परमेश्वर, वो अल्फा ओमेगा परमेश्वर है, वो सत्यनिष्ठ है, उसके जैसा कोई नहीं। धन्यवाद दीजिए। रिजहम द्रक आमा इजा रेका इयाका बा देसेहिं द्रक आमा अल इजा का सियालाका बा सहोम द्रक आमा अल आसा द्रक इयाका साकियालाका बा सहोम द्रक आमा इजा रे इयाका आमा अस ओम द्रक आ। हालेलुया, प्रेज द लॉर्ड। ओ धन्यवाद देवता परमेश्वर, धन्यवाद देते हैं। आप महान हैं, आप प्रेमी हैं, आप दयालु हैं, आपके जैसा कोई नहीं है। ओ धन्यवाद देते हैं आज के दिन के लिए, आज के समय के लिए हम आपका धन्यवाद देते हैं। हमारा पहला प्रेयर पॉइंट है, हम खोल सकते हैं वचन, पहला तीमुथियुस 2:1-4 वचन कहता है कि मैं यह आग्रह करता हूँ कि सबसे पहले विनती, निवेदन, मध्यस्थता और धन्यवाद सब मनुष्यों के लिए किए जाए, राजाओं और ऊंचे पद वालों के लिए, ताकि हम सारी शांति और चैन के साथ भक्ति और ईमानदारी का जीवन जी सके, क्योंकि यह हमारे परमेश्वर और उद्धारकर्ता के दृष्टि में अच्छा है और उसे भाता भी है, जो चाहता है कि सब मनुष्यों का उद्धार हो जाए और सब सत्य को भली भांति पहचान ले। हालेलुया, हम प्रार्थना करेंगे सारे मनुष्यों और उनके लिए जो अधिकार के स्थान में है, कि वे सच्चाई के ज्ञान में आ जाए और हमारे महिमामय सुसमाचार का प्रकाश उनके हृदय में चमके और वे शैतान के छलावे से मुक्त हो जाए। बोलिए ना भाषा में प्रार्थना की जरूरी जहां द्रक आमा राजा का मा सोम द्रक आ इदे की अक आ रे जियला का बा जहेंद्र के इजार वाला का जहेंद्र आ और ए जिया का दई का बा असोम द्रक आ जक आमा रे जा द्रे जहे की यला का बा द्रे जा बा अल आद्र का जियला का बा द्रा जे ई अक ओ अक आ अल आद्री सोहों द्रुके इक कामा असमा अताका इजार रेले की अलाका बाद रोजो के की अका अल आसा अत एक एबा अतो की अलाका बाद सों ट्रका। प्रार्थना कीजिए हर एक अधिकारी के लिए, हर एक ऊंचे पद वालों के लिए प्रार्थना कीजिए, प्रार्थना कीजिए प्रधानमंत्री, मुख्यमंत्री, एमपी, एमएलए, कलेक्टर सारे के लिए प्रार्थना कीजिए कि परमेश्वर की दैवीय बुद्धि उनके अंदर काम कर रही यीशु मसीह के नाम में। अल आजा रे ई कामा अस ओम द्रक आम आ अल आजी की अला का बद्रास ए अल ए द्रास जो का अल आद एक ए ई अकामा सोम द्रक आम आ अल आजी कामा अल आद एक ई अकामा सोम द्रक ए अल द्रक आज ई अकामा। प्रार्थना कीजिए, प्रार्थना कीजिए सारे मनुष्यों और उनके लिए जो अधिकार के स्थान में है वे सच्चाई के ज्ञान में आ रहे यीशु मसीह के नाम में। एक आमा अस ओम द्रक आ आज एक आस ओम द्रक आमा अरे जात्री कामा अक आमा अस ओम दा अ इजाक आम आस एक आमा अरे जेत के एक आ अलाद रके एक आमा अस आस ओम द्रक आमा अस ओम दा अ एक आज ओम द्रक एक आमा अस ओम दा। प्रार्थना कीजिए कि हमारे महिमा में सुसमाचार का प्रकाश उनके हृदय में चमक रहा है यीशु मसीह के नाम में। इसाक आमा आख ओम दा और वो शैतान के छलावे से वो मुक्त हो रहे यीशु मसीह के नाम में। आजादी अक आमा जहोम द्रक आ अले जे इजा रेक आमा अताक आमा अले जहोक आ रेकी अक आ जिकी अक आमा जहोम द्रक ए अजे रे इदा अक आ जहेक आमा ई अतोक ई अक आमा अस ओम दा। हालेलुया, प्रेज द लॉर्ड। धन्यवाद पिता परमेश्वर, हर एक उच्च पद वाले, हर एक अधिकारी के लिए हम आपका धन्यवाद देते हैं। पिता परमेश्वर विश्व के
सारे मनुष्य के लिए हम आपका धन्यवाद देते हैं पिता परमेश्वर, जो अधिकार के स्थान में उनके लिए हम आपका धन्यवाद देते हैं कि वह सच्चाई के ज्ञान में आ रहे यीशु मसीह के नाम में। परमेश्वर का महिमामय सुसमाचार तेजी से हर जगह बढ़ रहा है, फैल रहा है यीशु मसीह के नाम में। धन्यवाद है पिता परमेश्वर। पिता परमेश्वर हर एक अधिकारी वो जो भी निर्णय को लेंगे वो वचन के अनुसार होगा यीशु मसीह के नाम में, और केवल वो सुसमाचार को, वो परमेश्वर के सुसमाचार को वो तेजी से आगे बढ़ाएगा यीशु मसीह के नाम में। वो धन्यवाद देते हम इस प्रार्थना को प्रभु यीशु मसीह के नाम में मांगते हैं, आमेन। हालेलुया, प्रेज द लॉर्ड। हम प्रार्थना करेंगे, हमारा दूसरा प्रेयर पॉइंट है, हम खोल सकते हैं वचन, दूसरा पत्रस पहला अध्याय 19 वचन कहता है, और हमारे पास जो भविष्यवक्ताओं का वचन है वह इस घटना से दृढ़ ठहरा है, और तुम यह अच्छा करते हो कि जो यह समझकर उस पर ध्यान करते हो कि वह एक दिया है जो अंधियारे स्थान में उस समय तक प्रकाश देता रहता है जब तक कि पौ न फटे और भोर का तारा तुम्हारे हृदयों में न चमक उठे। तो हम प्रार्थना करेंगे कि ये साल 2021 के लिए जो परमेश्वर का वचन आया है, भविष्यवाणी हुई है, जो हमारे परमेश्वर के जन ने पवित्र आत्मा के द्वारा कहा है कि यह भविष्यवाणी हमें और हमारे भाइयों के जीवन को चलाएगी पूरे साल, और हम इस भविष्यवाणी के साथ विश्वास की एक अच्छी कुश्ती लड़ेंगे यीशु मसीह के नाम में, आमेन। तो प्रार्थना कीजिए, बोलिए न भाषा में ली सहान रखा, धन्यवाद दीजिए इस साल के लिए, इस साल हमारा 2021 धन्यवाद दीजिए, प्रार्थना कीजिए, बोलिए न भाषा में ली सात सोम रखा जो परमेश्वर का वचन आया, भविष्यवाणी हुई है, जो हमारे परमेश्वर के जन ने पवित्र आत्मा के द्वारा कहा है, प्रार्थना कीजिए, बोलिए ना भाषा में कि यह भविष्यवाणी हमें और हमारे भाइयों के जीवन को चलाएगी यीशु मसीह के नाम में। Lord, ओ धन्यवाद है पिता परमेश्वर हमारे साल के लिए, पिता परमेश्वर 2021 के लिए हम आपका धन्यवाद देते हैं, धन्यवाद देते जो परमेश्वर का वचन आया है, भविष्यवाणी हुई है, जो हमारे परमेश्वर के जन ने पवित्र आत्मा के द्वारा कहा है कि यह भविष्यवाणी हमें हमारे भाइयों के जीवन को चलाएगी पूरे साल, और हम इस भविष्यवाणी के साथ विश्वास की एक अच्छी कुश्ती लड़ेंगे यीशु मसीह के नाम में। धन्यवाद है पिता परमेश्वर हमारे चर्च का हर एक मेंबर्स, हाँ पिता परमेश्वर इस नए साल में पिता परमेश्वर जो भविष्यवाणी उनके जीवन में हुई है वो सब वो पूरा करेंगे यीशु मसीह के नाम में। वो धन्यवाद देते हम इस प्रार्थना को प्रभु यीशु मसीह के नाम में मांगते हैं, आमेन। हालेलुया, प्रेज द लॉर्ड। हम उस महान परमेश्वर के लिए एक बार जोर से ताली बजा सकते हैं। ये समय है स्तुति और आराधना का, हम स्वागत करेंगे हमारे प्रेज टीम का।
પ્રાર્થના કરે છે અને જવાબો પ્રાપ્ત કરતા નથી. એટલે અન્ય લોકોએ વિલાપ કર્યો કે તેઓ ઈશ્વરને ઘણું આપ્યું પરંતુ બદલામાં કદી ઘણું મળ્યું નહીં. એવા પણ લોકો છે જે કહે છે, હું લાંબા સમયથી મારા શરીર ઉપર વચન બોલું છું છતાં હું બીમાર છું. જો તમે તમારી જાતને આવી સમાન પરિસ્થિતિમાં જુઓ છો તો અહીં તમને કંઈક જાણવું જોઈએ. તમારા અનુભવને ક્યારેય વચન પરના તમારા વિશ્વાસ પર અસર કરવી જોઈએ જ નહીં. વચન ક્યારેય નિષ્ફળ જતું નથી. ઈશ્વરનું વચન સત્ય છે. પછી ભલે તમારા અનુભવો ગમે તેવા હોઈ શકે, ફક્ત ઘણા દિવસો અથવા મહિના થયા છે અને તમારી અપેક્ષા મુજબ હજી કોઈ પણ ફેરફાર થયો નથી, તેનો અર્થ એ નથી કે વચન કાર્ય કરી રહ્યું નથી. તમારે સમજવું જોઈએ કે ખ્રિસ્ત વિકાસ અને પરિપક્વતા પ્રગતિશીલ છે અને વિશ્વાસની લડત છે. શબ્દના તમારા મર્યાદિત જ્ઞાનનો મુદ્દો પણ છે. એવું બની શકે કે તમે જે વિષય સાથે કામ કરી રહ્યા છો તેના વિશે તમને પૂરતું ખબર નથી. તેથી તમારે શું કરવાનું છે, તમારે વચનને આરોપતા રહેવાનું છે અને તમારા વિશ્વાસનો ઉપયોગ કરવાનો છે. તે એક તાલીમ છે. તમારા જીવનના ચોક્કસ સમયે કોઈ નિશ્ચિત લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે તમારી વિશ્વાસનો ઉપયોગ કરવામાં તમને થોડો સમય લાગ્યો છે તો નિરાશ ન થશો. તેને બદલે તમારા વિશ્વાસના તે સ્તર પર વધ્યો જાય તેમ ઈચ્છે ત્યારે તે પરિણામ લાવી શકે છે. જો તમને પહેલી વાર 3 મહિનાનો સમય લાગ્યો હોય તો તમારી જાતને કહો, આગલી વખતે હું તે 1 અઠવાડિયામાં અથવા તેની ઓછા સમયમાં મેળવીશ. તે પછી તમારા નવા લક્ષ્યને કેન્દ્રમાં રાખીને વચનનો અભ્યાસ અને ધ્યાન કરવાનું પ્રારંભ કરો. આ રીતે તમે તમારી જાતને તાલીમ આપો છો વચન અને વિશ્વાસના જીવનમાં. તમે છોડશો નહીં, તમે તમારા આધાર પર ઉતરો એ વિશ્વાસથી કે ઈશ્વરનું વચન સર્વ સંજોગોમાં જીતશે અને તમને બધા સમય પર સ્થાપિત કરશે. આવો સમય છે પ્રાર્થનાનો. તમે મારી સાથે આ પ્રાર્થનામાં જોડાઈ શકો છો. પ્રિય પિતા, તમારા વચનની સચોટતા બદલ આભાર. મને જે મુશ્કેલી આવે છે તે ધ્યાનમાં લીધા વિના હું તમારા વચન પર ચાલું છું. પ્રત્યેક બિનતરફેણકારી પરિસ્થિતિ ઈશ્વર પ્રકારના સહયોગી તરીકે મારા સ્વભાવ સાથે ગોઠવાય છે. હું વચન પર મારી નજર રાખું છું અને હું હંમેશા જીતીશ. ઈશુના નામમાં આમેન. વધુ અભ્યાસ માટે તમે યુના 2 અને 8, રૂમી 4, 18-20, હિબ્રુ 11 અને 6 વાંચી શકો છો. પ્રેઝ
सवार इस सिस्टर की गवाही है और ये जौनपुर उत्तर प्रदेश की रहने वाली हैं और इनका नाम करिश्मा प्रजापति है और इनकी गवाही है कि जब बच्चा इनके पेट में सातवें महीना का था तो इन्होंने डॉक्टर को दिखाया था तो डॉक्टर ने बोला था कि बच्चा इनके पेट में उल्टा है और इनका ऑपरेशन करना पड़ेगा। तो ये लोग बहुत सहमे हुए थे, बहुत घबराए हुए थे और सारे लोग बहुत परेशान थे। तो इनकी नगर हमारी प्रार्थना में आती हैं, उन्होंने पार्षद से बताया कि हमारे भाभी का ऐसा ऐसा हुआ है, डॉक्टर ने बोला है कि इनका बड़ा ऑपरेशन करना पड़ेगा। तो जब इन्होंने प्रार्थना संडे सर्विस देखा, प्रार्थना सुनी और इन्होंने विश्वास किया कि नहीं प्रभु मेरा बच्चा नॉर्मल पैदा होगा। तो इनका बच्चा जैसे ही पार्षद ने प्रार्थना किया तो इनका बच्चा 9 महीने पूरे अच्छे से नॉर्मल पैदा हुआ है और पूरा अच्छा है और ये बहुत खुश हैं, बहुत उत्साहित हैं। इसलिए परमेश्वर का धन्यवाद करती हैं, आप धन्यवाद करती हैं परमेश्वर के पार्षद आईजे सर का। थैंक यू सर, थैंक यू सो मच। मत सोचिएगा कि आपने कोई गलती कर दी या आपने कुछ इतना बड़ा काम कर दिया कि परमेश्वर का प्रेम आपके लिए खत्म हो गया, और कभी मत होने दीजिएगा कि आप अपने आप को बेकार समझें। जब आप 24 घंटे प्रेम में चल रहे हो तो आप 24 घंटे किसमें चल रहे हो? परमेश्वर की भरपूरी में। प्रेज द लॉर्ड, हालेलुया। अगर आपको उद्धार में चलना है तो आपको प्रेम करना पड़ेगा। प्रेज द लॉर्ड। तो प्रेम केवल मुंह का नहीं है, प्रेम में आप एक कदम उठाते हो। जैसे परमेश्वर ने जब हमसे प्रेम किया तो उसने कुछ किया। जो सम्मान परमेश्वर ने यीशु मसीह को दिया, जो मौका परमेश्वर ने यीशु मसीह को दिया, वही मौका उसने मुझे और आपको दिया। हालेलुया। उसने हमें उसके पास बुला लिया। हालेलुया। उसने हमारा उसके बीच का जो संबंध टूट गया था उसको क्या कर दिया? जोड़ दिया। गो वे। किसकी वजह से? प्रेम की वजह से। हालेलुया। मैं आदेश देता हूँ बीमारी को उनके शरीरों से जाने का यीशु मसीह के नाम। मैं उन अशुद्ध आत्माओं को, उन दुर्बलता की आत्माओं को, उन बीमारी फैलाने वाली आत्माओं को आदेश देता हूँ उनके शरीरों से जाने का और वापस नहीं आने का यीशु मसीह के नाम। हाथ उठा रुझू तुझे सिहा
આભાર માનો 2020 માટે જ્યાં પરમેશ્વર આપણને વચન દ્વારા ઘણું બધું શીખવ્યું અને પરમેશ્વર આપણને વચનમાં આગળ લઈ ગયો, આત્મામાં આગળ લઈ દોરી ગયો અને પરમેશ્વર એ બધા પ્લેન્ડેમિક વચ્ચે, બધી લોકડાઉન વચ્ચે પણ પરમેશ્વર આપણને બચાવી રાખ્યા, સંભાળી રાખ્યા અને આગળ વધાર્યા. ઓ પ્રભુ આભાર. રી ક્રોઝ આકર લહીર લે બેર અલો કોઝ આ પ્લીઝ ઇન્તહા ઇઝ કે બઝીર લે કે એ દીન ક્રોઝ આ ન લહીર મઝીર હા ઇઝ કીન દ લોમ બ્રે લે મેક આ ન લહીર લે કીન આન ઝો બ્રે લે કી દ બોઝ હા ઓ ઝા અલી કે ઓ ઝા કા લી કે બોરીર આન સી કે લે બ્રે લે કા સોદ હા ઇઝ લી બ્રે લે કે દ બઝીર લે ક્રોઝ આ ન લે ક્રોઝ આ કી દ બે શુન હા. ઓ ધન્યવાદ પરમેશ્વર, ધન્યવાદ ધન્યવાદ. તમારો આભાર માને છે પ્રભુ આ સુંદર જીવન માટે અને પરમેશ્વર આ વિશેષ સમયમાં પણ જ્યારે આ વિશ્વ ડરી રહ્યું હતું, જ્યારે વિશ્વ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યો હતો ત્યારે પ્રભુ તમે અમને બચાવી રાખ્યા. જેમ તમારું વચન કહે છે કે તારા જમણી બાજુ 1000 ને ડાબી બાજુ 10000 પડશે પરંતુ તને કંઈ હાનિ નહીં થાય, એમ પરમેશ્વર તમે અમને સંભાળી રાખ્યા, હાનિ મુક્ત અમને સંભાળી રાખ્યા પરમેશ્વર. ધન્યવાદ, તમારો આભાર અને આ 2021 માટે આભાર જેમાં તમે અમને લઈને આવ્યા છો અને પ્રભુ વિજયની યાત્રામાં તમે અમને દોરી જાઓ છો, સફળતાની યાત્રામાં તમે અમને દોરી જાઓ. ધન્યવાદ પ્રભુ આ સુંદર દિવસ માટે, ધન્યવાદ આભાર તમારો પ્રભુ. ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રાર્થના કરીએ છીએ અને અમે કહીએ છીએ અમારા મસ્તકો અને અમારા મન ખુલ્લા છે, હૃદયો ખુલ્લા છે તમારા વચન દ્વારા ગ્રહણ કરવા માટે અને સમજવા માટે અને આ પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છીએ, આમેન. હાલેલુયા, પ્રેઝ ધ લોર્ડ, પ્રેઝ ધ લોર્ડ. અને આપણે પ્રાર્થના કરી કે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છીએ, હાલેલુયા. અને ઘણીવાર આ પ્રાર્થના નો લોકોએ અર્થ નીકાળી દીધો કે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગો, અને એ જ કારણ છે કે હું પોતાની દરેક જરૂરતો વિશે પણ પ્રભુ પાસે માંગતા રહે છે દરેક સમયે. અને આપણે ગયા અઠવાડિયે એક નવા સબ્જેક્ટનો શીખવાનું શરૂ કર્યું હતું કે પરમેશ્વરના 3 ઇમ્પોર્ટન્ટ કૃપાદાન, 3 મુખ્ય કૃપાદાન, અને તેના વિશે આપણે ઘણું જોયું હતું અને આપણે શીખ્યા હતા કે આપણે એ પહેલાં કે પ્રભુ પાસે માંગીએ એ પહેલાં આપણે શોધવાની જરૂર છે કે વસ્તુ શું અવેલેબલ છે કે નથી. કેમ કે બાઇબલ આપણે જણાવે છે કે ઉત્પત્તિના પુસ્તક મુજબ કે જે કઈ વસ્તુ મનુષ્યને જરૂર હતું એ બધી વસ્તુ પરમેશ્વરે મનુષ્યના સર્જન પહેલા બનાવી દીધી હતી. એનો મતલબ કે તમારો જન્મ થયો એ પહેલા પરમેશ્વરે જે કઈ વસ્તુ તમારા જીવનને સાથે સંકળાયેલી છે એ બધી વસ્તુઓ તેણે પહેલાથી બનાવી દીધી છે. હાલેલુયા. એવી કોઈ વસ્તુ નથી જે અત્યારે પરમેશ્વર તમારી માટે બનાવી રહ્યો છે કે બનાવવાનો છે. હાલેલુયા. પરમેશ્વર તેના વિશ્રામના સ્થાનમાં છે. તો પ્રભુ અત્યારે તમારી ને મારી માટે કામ નથી કરી રહ્યો અને જે કામ કરી રહ્યો છે તે છે પવિત્ર આત્મા. અને 3 જે ઇમ્પોર્ટન્ટ અને મુખ્ય કૃપાદાન જે પરમેશ્વર તરફથી આપણને મળ્યા છે એમાં સૌથી પહેલું છે અનંત જીવન, બીજું છે તેની સત્યનિષ્ઠા એટલે કે ન્યાયપણું અને ત્રીજું છે પવિત્ર આત્મા. હાલેલુયા. અને આપણે એના વિશે ઘણું બધું જોયું હતું જે આપણું જીવન છે એ વસ્તુની જાણવા જરૂર છે કે 3 વસ્તુ જેમાં જે આપણે શીખ્યા હતા પવિત્ર આત્મા વિશે, સત્યનિષ્ઠા વિશે, અનંત જીવન વિશે. તો ઘણી બધી વસ્તુ એમાં આપણે મૂળભૂત વસ્તુ જાણવાની જરૂર છે કે આ 3 વસ્તુ એ કેવી રીતે કામ કરે છે. હાલેલુયા, પ્રેઝ ધ લોર્ડ. કેમ કે જ્યાં સુધી તમે તમારી માંગવાની માનસિકતામાંથી બહાર નહીં આવો ત્યાં સુધી તમે સાચા પરમેશ્વરને ઓળખી શકશો નહીં. કેમ કે એ પરમેશ્વરે તમારી માટે સગડું ઉત્પન્ન કરેલું છે કે તમારા અને મારા જીવન છે એ આપણા કન્વિક્શન ઉપર ડિપેન્ડ કરે છે, તમારા અને મારા જીવનના ચોઇસીસ ઉપર. ઇમ્પોર્ટન્ટ છે ચોઇસીસ, ચોઇસીસ ઓફ વર્ડ. કયા પ્રકારના શબ્દો આપણે પસંદ કરીએ છીએ બોલવાના, કયા પ્રકારનું જીવન આપણે જીવવાનું પસંદ કરીએ છીએ, કયા પ્રકારના નિર્ણયો આપણે લઈએ છીએ એ બધા ઉપર આપણું જીવન નિર્ધારિત છે. હાલેલુયા. અને જો તમારા નિર્ણયો, તમારા શબ્દો, તમારી પસંદગી, જીવનની પસંદગી, જીવન સાથીની પસંદગી, જીવનમાં કાર્ય કરવાની પસંદગી, નોકરીની પસંદગી, વ્યવસાયની પસંદગી જો પરમેશ્વરના વચનો સાથે મેળ નથી ખાતી તો તમારા જીવનમાં મુશ્કેલીઓ હશે. કેમ કે તમારું જીવન પરમેશ્વરના વચન દ્વારા નથી જીવી રહ્યા અને પરમેશ્વરનું વચન કેવળ સાંભળવા માટે નથી
परमेश्वर ना वचन ने सांभळ्या पछी तमारा मुंह द्वारा तेने बहार आवुं जरूरी छे। हालेलुया। पास्टरे आपणने शीखव्युं हतुं के ज्यां कोई पण एवुं वचन तमारा जीवन में कोई घटना नथी थती जे वस्तु तमे जेना वस्तु जेना विशे तमे तमारा मुंहथी बोल्या न हो। हालेलुया। प्रेज द लॉर्ड। अने जे कई वस्तु तमे तमारा जीवन में बोल्या नथी ए वस्तु तमारा जीवन में कदी थशे नहीं। એનાથી કોઈ ફરક પડતો નથી તમારી આસપાસ કયા પ્રકારની પરિસ્થિતિ છે। ફોર એક્ઝામ્પલ અત્યારે પેન્ડેમિક હતું, પ્લેન્ડેમિક હતું અને દરેક જગ્યાએ વાયરસનો ડર હતો, લોકો વાયરસના ડરથી જીવી રહ્યા હતા। હાલાકી હવે એ ડર જતો રહ્યો છે પણ એક ટાઈમ હતો જ્યારે દરેક લોકો એ વાયરસના ડરથી જીવી રહ્યા હતા। પણ એ ડર વચ્ચે પણ આપણામાં કેટલાક લોકો હતા જે નિડર જીવી રહ્યા હતા, સાહસ સાથે તેઓ બહાર જઈ રહ્યા હતા, લોકોને મળી રહ્યા હતા, એ મુશ્કેલી ગ્રસ્ત લોકોને સાથે મળી રહ્યા હતા, તેમના ઘરે ફૂડ પેકેટ પહોંચાડી રહ્યા હતા, તેમના ઘરે ગ્રોસરીનો સામાન અમે પહોંચાડી રહ્યા હતા, વગર માસ્ક વગર એ ગલીઓમાં, એ ગંદી ગલીઓમાં, એ ઘરોમાં અમે પહોંચી રહ્યા હતા। કેમ? કેમ કે અમારી અંદર વાયરસનો ડર નહોતો। કેમ વાયરસનો ડર નહોતો? કેમ કે અમે અમારા જીવનમાં એ શબ્દો બોલ્યા હતા જે અમારા જીવનમાં વાયરસ દ્વારા મૃત્યુ કે બીમારી લાવી શકે। હાલેલુયા। જ્યારે પ્લેન્ડેમિક ચાલી રહ્યો હતો ત્યારે શેતાન ભલે તમારા મનમાં વિચાર આવ્યો, ઓ તમે આ વિસ્તારમાં જશો તમને પણ વાયરસ લાગી શકે છે, તમે પણ મૃત્યુ પામી શકો છો, તમે બીમાર પડી શકો છો, શેતાન વિચારો લાવતો હતો। પણ જયારે શેતાન તમારા મનમાં આ ચિત્રો અને વિચારો લાવે છે ત્યારે તમારા મોં શું બોલે છે એ ઇમ્પોર્ટન્ટ છે। જો શેતાન તમારા મનમાં આ પ્રકારના ચિત્રો લાવી રહ્યો છે, આ પ્રકારના વિચારો લાવી રહ્યો છે પણ તમે બોલી રહ્યા છો કે નહીં, પ્રભુનું જીવન મારી અંદર છે, પ્રભુની સામર્થ મારી અંદર છે, હું અવિનાશી બીજથી જન્મ્યો છું, જે અવિનાશી બીજથી જન્મેલો છે તેનો વિનાશ થઈ શકતો નથી, કોઈ વાયરસ મારા શરીરને પ્રભાવિત કરી શકતો નથી, હું બીમાર પડી શકતો નથી, મારા જીવનમાં મારી અંદર પ્રભુનું જીવન કામ કરી રહ્યું છે, મારી અંદર પ્રભુનું બળ કામ કરી રહ્યું છે। જ્યારે તમારા મોળામાંથી આ શબ્દો નીકળી રહ્યા છે તો તમારા શરીરની અંદર તમારા જીવનમાં બીમારી કામ કરી શકશે। એનાથી ફરક પડતો નથી કે શેતાન તમારા જીવનમાં કયા પ્રકારના વિચારો મોકલવા માંગે છે, કયા પ્રકારના ચિત્રો તમારા મનમાં મોકલવા માંગે છે, પણ જો તમે તેને તમારા મોંથી બોલ્યા નથી તો એ તમારા જીવનમાં કદી આવશે નહીં। હાલેલુયા। એનો મતલબ છે કે એનાથી ફરક પડતો નથી કે તમે કયા વિચારો વિચાર્યા હતા, પણ જો તમે તમારા મોંથી એ વસ્તુ બોલ્યા નથી જીવન અને મૃત્યુ તમારા મોંના વશમાં છે, તમારા જીભના વશમાં છે, તમે શું બોલો છો તેના વશમાં છે। હાલેલુયા। તમારા જીભના વશમાં છે તો કદી ન વિચારો કે મારી આસપાસની પરિસ્થિતિ મને બરબાદ કરી શકે છે, મારો આ વ્યવસાય ડૂબી રહ્યા છે, દરેક જગ્યાએ મારો વ્યવસાય પણ ડૂબી જશે, નહીં બધા વ્યવસાયો ડૂબી જશે તો કદાચ તમારો એકલો વ્યવસાય હશે જે ટકી રહ્યો હશે। હાલેલુયા। કેમ? કેમ કે તમે મોં દ્વારા સાચી વસ્તુ બોલી રહ્યા છો। પ્રેઝ ધ લોર્ડ। અને એનાથી ઉલટું કે જે વસ્તુ પરમેશ્વર તમને બતાવે છે અને જો તમે તમારા મોંથી બોલતા નથી તેને તમારા જીવનમાં એ વસ્તુ પણ દેખાશે, એનાથી ફરક પડતો નથી। પરમેશ્વરે તમારી માટે એ વસ્તુ જોઈ છે, પરમેશ્વરે તમને એ વસ્તુ બતાવી છે, પણ જો તમે તમારા મોંથી એ વસ્તુ બોલ્યા નથી તો એ તમારા જીવનમાં કદી થશે। ભેટ આપી છે તેના દ્વારા તમે અનંત જીવનને એક્ટિવેટ કરી શકો છો। હાલેલુયા। રોમનોને પુસ્તક તેનો 10મો અધ્યાય 9-10 વચન આપણે કે ચલો વાંચી લઈએ એકવાર। રોમનોને પુસ્તક તેનો 10મો અધ્યાય 9-10 વચન। જો તું તારા મોઢે ઈસુને પ્રભુ તરીકે કબૂલ કરી અને દેવે તેને મોયેલામાંથી પાછો ઉઠાડ્યો છે એવો વિશ્વાસ તારા અંતકરણમાં રાખીશ તો તું તારણ પામશે। હાલેલુયા। એ કહે છે કે જો તું તારા મોઢે, ઘણા લોકોને તારણની પણ સંબંધ નથી, ઘણા લોકો તારણ વિચારે છે કે મનમાં વિશ્વાસ કરી લીધો, મનમાં વિશ્વાસ એ તારણ છે, મનમાં વિશ્વાસ તારણ નથી। અહીંયા સ્પષ્ટ પ્રમાણે જણાવે છે જ્યાં સુધી તું તારા મોઢેથી ઈસુ ખ્રિસ્તનો સ્વીકાર નહીં કરે ત્યાં સુધી તારણ નથી। તો તારણની ડેફિનેશન સમજવી જરૂરી છે। ઘણા લોકો મનમાં વિશ્વાસ કરે છે, ઓ મનમાં વિશ્વાસ કર્યો મારું તારણ થઈ ગયું, નહીં તમારું તારણ નથી થયું હજુ સુધી, તમે કેવળ વિશ્વાસ કર્યો છે, તારણ ત્યારે થશે જ્યારે તમે તમારા મોઢાથી કબૂલ કરશો ઈસુ પ્રભુ છે, કેમ કે 10મા વચનમાં છે કેમ, કારણ કે ન્યાયપણાને અર્થે અંતકરણથી વિશ્વાસ રાખવામાં આવે છે, એટલે કે તમે અંતકરણમાં વિશ્વાસ કરવા દ્વારા તમે ન્યાયપણું ગ્રહણ કરશો, સત્યનિષ્ઠા ગ્રહણ કરશો, તારણ નહીં, કેમ કારણ કે ન્યાયપણાને અર્થે અંતકરણથી વિશ્વાસ કરવામાં આવે છે, રાખવામાં આવે છે, ને તારણને અર્થે મોંથી કબૂલાત કરવામાં આવે છે। સી
તારણ માટે ઉદ્ધાર માટે તમારે મોથી કબૂલાત કરવાની જરૂર છે. ઘણા લોકો છે જેણે પોતાના મોથી ઈસુ ખ્રિસ્તને પ્રભુ તરીકે કબૂલ કર્યા નથી. જ્યારે તમારે કેવું પડશે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત મારો પ્રભુ છે, ઈસુ ખ્રિસ્ત મારો પ્રભુ અને મારો તારણા છે, અને હું કેવળ ને કેવળ ઈસુ ખ્રિસ્તની સેવા કરીશ. જ્યાં સુધી તમારા મોથી આ તમે કબૂલાત કરતા નથી, તમારું તારણ ઉદ્ધાર થવાનું. હાલેલુયા. જીવનમાં મુશ્કેલીઓ આવતા જુઓ છો, તમારી આસપાસની પરિસ્થિતિઓ બદલાતા જુઓ છો, અને તમારા જીવનમાં બીમારીને આવતા જોઈ રહ્યા છો, તો તમે એ નથી શોધી રહ્યા કે ઓ પરમેશ્વર મારી મદદ કર, તે પરમેશ્વર મને આ મુશ્કેલીમાંથી બહાર નીકાળ. નહીં. ઘણા ખ્રિસ્તી લોકો આ ભૂલ કરે છે, ઘણા વિશ્વાસીઓ આ ભૂલ કરે છે. જ્યારે તેમના જીવનમાં વિપરીત પરિસ્થિતિઓ દેખાવા માંડે છે, સીધા તેઓ પરમેશ્વર પાસે દોડી જાય છે. હે પરમેશ્વર અમને બચાવો, હે પરમેશ્વર અમારી મદદ કરી, પરમેશ્વર અમને એની બહાર નીકાળ. અને તેઓની આજીજી શરૂ થઈ જાય છે. સવાર, બપોર અને સાંજ તેઓ બીજાઓને ફોન કરીને બતાવતા રહે છે, ઓ અમારી માટે પ્રાર્થના કરો, અમારી માટે પ્રાર્થના કરો, અમારી માટે પ્રાર્થના કરો. આ મિનિસ્ટ્રીમાં ફોન કરો, પેલી મિનિસ્ટ્રીમાં ફોન કરો, આ બાળકને ફોન કરો, બીજા બાળકને ફોન કરો, સેવકોને ફોન કરતા રહે છે કે તેમની માટે પ્રાર્થના કરો. હાલેલુયા. પરંતુ સત્ય એ છે કે જ્યારે વિપરીત પરિસ્થિતિ આવી, તમે લોકો પાસે જતા નથી, પ્રભુ પાસે માંગવા જતા નથી, તમે વચનોમાં જાઓ છો અને એ શોધો છો કે વચનમાં તેના વિશે શું લખેલું છે. હાલેલુયા. અને જ્યારે તમે વચનમાં શોધી નાખો છો કે આ પરિસ્થિતિ વિશે વચન શું કહે છે, અને હવે વચનને તમે મો દ્વારા બોલવાનું શરૂ કરી દો, તમારા જીવનમાં બદલાવ આવવાનું શરૂ થઈ જાય છે. હાલેલુયા. હાલે મિત્રો, આનંદ જીવન તમારા જીવનમાં એક્ટિવેટ ત્યારે થાય છે તમારું મો કાર્ય કરે છે. જ્યાં સુધી તમારું મો કાર્ય નથી કરી રહ્યું ત્યાં સુધી આનંદ જીવન પણ એક્ટિવેટેડ નથી. આનંદ જીવન ડોરમન્ટ પડી રહ્યું છે, શાંત પડી રહ્યું છે. આનંદ જીવન તમારી અંદર એક્ટિવેટેડ નથી, વાઇબ્રન્ટ નથી. જ્યારે આનંદ જીવન એક્ટિવેટ થઈ જશે, વાઇબ્રન્ટ થઈ જશે, ત્યારે તમારા જીવનમાં દરેક દિવસ ચમત્કારી હશે. દરેક જીવન, દરેક દિવસ તમે આશીષો અને આશીર્વાદોમાં જીવી રહ્યા છો. હાલેલુયા. હાલેલુયા. બોલા મિત્રો, આનંદ જીવન એ જીવન નથી જે સ્વર્ગમાં શરૂ થશે. હાલેલુયા. સૌથી મોટી, ઘણો મોટો, સૌથી મોટો મિસકન્સેપ્શન છે ઘણા લોકો પાસે કે આનંદ જીવન ક્યારે મળશે, જ્યારે સ્વર્ગમાં જઈશું. હા, સત્ય એ છે કે આ કથન સત્ય નથી, કેમ કે અનંત જીવન તમારી પાસે હશે તો જ તમે સ્વર્ગમાં જશો. આ સત્ય છે. હાલેલુયા. પ્રેઈસ ધ લોર્ડ. તારણ પામવા દ્વારા તમે અનંત જીવનને ગ્રહણ કરો છો. અનંત જીવન શું છે? ઝોએ, પ્રભુનું જીવન. અનંત જીવન શું છે? અનંત જીવનનો જે શબ્દ ઉપયોગ કરવામાં આવ્યો છે એ છે ઝોએ, અને ઝોએનો અર્થ થાય છે પરમેશ્વર જેવું જીવન, પરમેશ્વરનું જીવન. હાલેલુયા. અને આ ઝોએ મેં તમે ગ્રહણ કર્યું છે જ્યારે મેં તમે આપણા હાથ ઉઠાવીને મનમાં વિશ્વાસ સાથે આપણે કબૂલાત કરી હતી કે ઈસુ મારો પ્રભુ છે, ઈસુ મારી માટે મરવા માટે આવ્યો અને પ્રભુએ તેને મૃત્યુમાંથી જીવાડ્યો, અને હું વિશ્વાસ કરું છું કે ઈસુ ખ્રિસ્ત આજે જીવિત છે. હાલેલુયા. આ તમે મો દ્વારા ઘોષણા કરી અને તમે ઉદ્ધારમાં આવ્યા હતા, તમે તારણ પામ્યા. હાલેલુયા. હવે તારણ પામી ગયા પછી તમારા જીવનમાં કોઈ મુશ્કેલી હોઈ શકે, કેમ કે પ્રભુ તમારી સાથે છે અત્યારે. હાલેલુયા. હાલેલુયા. પ્રેઈઝ ધ લોર્ડ. તો આનંદ જીવન તમે તારણ પામવા દ્વારા ગ્રહણ કર્યું હતું, અને જેમની પાસે આનંદ જીવન છે તેઓ સ્વર્ગમાં જશે. એવો નહીં કે જ્યાં સ્વર્ગમાં જશો ને આનંદ જીવન. ઘણા લોકો આનંદ જીવનની રાહ જોઈ રહ્યા છે સ્વર્ગમાં ગયા પછી. નહીં, આનંદ જીવન અત્યારે છે પૃથ્વી ઉપર. જ્યારે આનંદ જીવન જેની પાસે હશે એ જ લોકો સ્વર્ગમાં જશે. સત્ય આ છે. ફરીથી એક વાર કહું, જેમની પાસે આનંદ જીવન હશે તેઓ જ સ્વર્ગમાં જશે. એવો નહીં કે જેઓ રાહ જોઈ રહ્યા છે કે સ્વર્ગમાં જઈને આનંદ જીવન મળશે. સ્વર્ગમાં જઈને આનંદ જીવન નથી મળવાનું. તમે આનંદ જીવન હમણાં ગ્રહણ કરશો અને એ આનંદ જીવન વાળા વ્યક્તિ સ્વર્ગમાં જશે. હાલેલુયા. પ્રેઈઝ ધ લોર્ડ. તો આપણે વચન વાંચીએ છીએ બીજો તિમોથીનું પુસ્તક, તેનો પહેલો અધ્યાય, અને આપણે વાંચીશું 9 અને 10 વચન. એ કહે છે, તેણે આપણને તાર્યા તથા પવિત્ર તેડાથી આપણને તેડ્યા, આપણી કરણીઓ પ્રમાણે નહીં પણ તેના જ સંકલ્પ અને કૃપા પ્રમાણે એ કૃપા અનાદિકાળથી ખ્રિસ્ત ઈસુમાં આપણને આપેલી. હાલેલુયા. શું કહે છે? તેણે આપણને તાર્યા ને તથા પવિત્ર તેડાથી આપણને તેડ્યા. એ કહે છે કે તેણે આપણને તારણ પાપવા માંડ્યા, તે આપણને લઈને આવ્યા, તેણે આપણને તેડામાં લાવ્યા. પ્રેઈઝ ધ લોર્ડ. એટલે કે મારા તમારા સારા કામ નહોતા જેના લીધે તમને મને તારણ મળ્યું. એવું ના વિચારો કે ઓ અમે ઘણું સારું જીવન જીવી રહ્યા હતા એટલે પરમેશ્વરે આપણે મારે તારણ આપ્યું. નહીં, એ કહે છે કે પરમેશ્વરે પોતાની ઈચ્છા પ્રમાણે મને તમને શું આપ્યું? તારણ. હાલેલુયા. અને કહે છે, પણ તેના જ સંકલ્પ તથા કૃપા પ્રમાણે એ કૃપા અનાદિકાળથી ખ્રિસ્ત ઈસુમાં આપણને આપવામાં આવી. એ કહે છે કે જ્યાંથી પૃથ્વીની શરૂઆત થઈ ત્યાંથી તેણે આ
આ કૃપા આપણી માટે બનાવી હતી કે આપણે એક દિવસ અનંત જીવન ગ્રહણ કરીશું. હાલેલુયા હાલેલુયા. જ્યારે પરમેશ્વરે આદમનું સર્જન કર્યું ત્યાંથી પરમેશ્વરની ઈચ્છા હતી કે હું ને તમે અનંત જીવન પામી. હાલેલુયા. એનો મતલબ છે કે ઈસુ ખ્રિસ્ત એટલા માટે નહોતા આવ્યા કે આદમે પાપ કર્યું. નહીં, પરમેશ્વરે તેની યોજના બદલી નથી પડી. પરમેશ્વરની પહેલેથી યોજનામાં હતું કે ઈસુ ખ્રિસ્ત દ્વારા મારીને તમારી પાસે શું આવશે, તારણ આવશે. કેમ કે બાઇબલ કહે છે કે જે વસ્તુ થાય છે એ બધી વસ્તુ પરમેશ્વરે સૃષ્ટિને સૃજન પહેલા જ નિર્ધારિત કરી દીધી હતી. હાલેલુયા હાલેલુયા. ગોડ લિવ્સ ઇન ફ્યુચર. પરમેશ્વર ફ્યુચરમાં જીવે છે અને પરમેશ્વર તેના પ્લાનમાં બદલાવ કરતા નથી. પરમેશ્વરની પાસે પ્લાન છે અને તેની યોજનાઓ સ્પષ્ટ. એ જ કારણ છે કે પ્રોફેસી જે ઘણા વર્ષો પહેલા થઈ હતી આજે પણ કેટલી જ સોલિડ પ્રૂફ છે કે વસ્તુ થશે અને વસ્તુ થઈ છે અને વસ્તુ થઈ રહી છે. અને આજે અંતના દિવસોમાં આપણે ચાલી રહ્યા છે અને જે વસ્તુઓ લખવામાં આવી છે એ પ્રમાણે બધી વસ્તુઓ થઈ રહી છે. અને શેતાન એ વસ્તુઓ કદાચ વસ્તુઓ જે સમય છે એ પહેલા એનો પ્રયત્ન કરવાનો વસ્તુ કરવાનો પ્રયત્ન કરી રહ્યો છે. પણ એ ખ્રિસ્તી જાગૃત છે અને પ્રાર્થના કરી રહ્યો છે. એ જ કારણ છે કે આજે હું ને તમે અત્યારે ઉભા છે અને આ પ્રોગ્રામ જોઈ રહ્યા છો, અમે જોઈ રહ્યા છો બેસી રહે, અમે અહીંથી પ્રચાર કરી રહ્યા છે, ચર્ચમાં આજે લોકો ભેગા થઈ રહ્યા છે. એ જ કારણ છે કે હું ને તમે પ્રાર્થના કરી રહ્યા છો. નહીં તો એમની તો યોજના હતી કે ચર્ચ ફરી કદી ન મળે, પણ આપણે પ્રાર્થના કરી રહ્યા હતા, આજે આપણે ચર્ચમાં મળી રહ્યા છે. પ્રેઝ ધ લોર્ડ. હાલેલુયા. તે કહે છે કે 10મું વચન, પણ આપણા તારનાર ખ્રિસ્ત ઈસુના પ્રગટ થયાથી તે હમણાં પ્રસિદ્ધ થયેલી છે. તેણે મરણને નાબૂદ કર્યું અને સુવાર્તા દ્વારા જીવન તથા અમરપણું પ્રગટ કર્યું. હાલેલુયા. કે છે કે પરમેશ્વરની અનાદિકાળની શરૂઆતથી એ ઈચ્છા હતી કે મનુષ્ય અનંત જીવન જીવે અને એ તેણે ઈસુ ખ્રિસ્ત દ્વારા પૂરું કર્યું. હાલેલુયા. આ બતાવે છે કે ઈસુ ખ્રિસ્ત કોઈ સંજોગો અનુસાર નતા આવ્યા, આ પરમેશ્વરની યોજના હતી અનાદિકાળથી. જ્યારે આદમને બનાવ્યો ત્યારથી પરમેશ્વરની યોજનામાં હતું કે એક દિવસે ઈસુ ખ્રિસ્ત આવશે અને આ પરમેશ્વરનું વચન એ પૂરું કરશે. ઈસુ ખ્રિસ્ત મનુષ્યને શું મળે, અનંત જીવન. મનુષ્યને શું મળે, અનંત જીવન. હાલેલુયા હાલેલુયા. આ પરમેશ્વરની યોજના છે. અને જ્યારે તમને બોલાવ્યા છે, ફોર એક્ઝામ્પલ તમે બહાર નીકળ્યા અને તમારે ઓટો રિક્ષા બોલાવીને એમાં કશું જોશો, તમે શું કહો છો, ઓટો રિક્ષાને બોલાવશો. જ્યારે ઓટો રિક્ષા તમારી પાસે આવશે તો ઓટો રિક્ષા વાળો તમને બતાવશે કે તમારે ક્યાં જવાનું છે, કે તમે એને બતાવશો કે તમારે ક્યાં જવાનું. સિમ્પલ. જેને તમને બોલાયા છે એ જ તમને બતાવશે કે તમારા જીવનમાં શું કરવું છે. હાલેલુયા. તો તમે તમારી મરજી પ્રમાણે જીવી શકતા નથી. તમારે કોનું સાંભળવાનું છે, એ પરમેશ્વરનું જેણે તમને બોલાવ્યા છે. અને અહીંયા કહે છે કે એ પરમેશ્વરે અનાદિકાળથી યોજના કરી હતી એ તમારા તમને જીવનમાં અનંત જીવન આપે અને એ અનંત જીવન તેણે ઈસુ ખ્રિસ્ત દ્વારા પૂરું કર્યું. એટલા માટે કે તે આપણને તેણે આપણને અમરપણ એટલે કે અનંત જીવન આપ્યું છે. પ્રેઝ ધ લોર્ડ. અને એ ક્યાં સ્વર્ગ પણ મળવાનું છે? નહીં, સ્વર્ગની વાત નથી કરી રહ્યો, એ પૃથ્વી પર વાત કરી રહ્યો છે કે જે દિવસે તમારો મારો તારણ થઈ જશે, મારો તમારો ઉદ્ધાર થઈ જશે, એ દિવસે આ અનંત જીવન એક્ટિવેટેડ થઈ જશે. હાલેલુયા હાલેલુયા. અને જ્યારે આ વસ્તુ થશે, જ્યારે આ સમજમાં તમે આવી જાઓ છો, અનંત જીવનની સમજમાં આવી જાઓ છો, ત્યારે તમે એક બાળકમાંથી એક પુત્રની અવસ્થામાં આવી જાઓ છો. કેમ કે જ્યાં સુધી તમે આ સમજમાં નથી, તમે એક બાળકની જેમ જીવો છો પ્રભુ સાથે, કે દરેક સમયે ઓ પ્રભુ મને આપો, પ્રભુ મને આપો, જેમ એક બાળક કરી રહ્યો છે મા બાપ સાથે. પણ જયારે બાળક એક પુત્રની અવસ્થામાં આવી જાય છે ત્યારે મા બાપ સાથે માંગી નથી રહ્યો મને આપો આપો, એ મા બાપ માટે આપી રહ્યો છે, મા બાપને આપી રહ્યો છે, એટલે મા બાપ માટે કરી રહ્યો છે. હાલેલુયા. કેમ કે એ અવસ્થામાં આવી ગયો છે, એને સમજમાં આવી ગયું છે કે જે કઈ વસ્તુ મને જોઈતું હતું એ બધું મારા મા બાપે મને પહેલેથી પ્રોવાઈડ કરી દીધું છે. એ એજ્યુકેશન, એ નોલેજ, એ ફેસિલિટીઝ, એ બધું મારા મા બાપે મને પહેલેથી આપી દીધું. હવે મારી જવાબદારી છે કે એ વસ્તુ મારી પાસે અવેલેબલ છે તેના દ્વારા હું પરિણામ. પરમેશ્વર મને તમે આ રીતે જોવે છે કે તમે બાળકમાંથી નીકળીને પુત્રની અવસ્થામાં આવો, પુત્રની અવસ્થામાં. હાલેલુયા. પ્રેઝ ધ લોર્ડ. હાલેલુયા. તો અનંત જીવન સ્વર્ગમાં શરૂ થતું નથી, પરંતુ સ્વર્ગમાં એ વ્યક્તિ જશે જેની પાસે અનંત જીવન છે. યોહાનનો પહેલો પત્ર તેનો 5મો અધ્યાય 12મું વચન કહે છે, જેને દેવનો પુત્ર છે તેને જીવન છે, જેને દેવનો પુત્ર નથી તેને જીવન નથી. સ્પષ્ટ છે, કહે છે કે જેની પાસે પુત્ર છે એની પાસે જીવન છે, અને જેની પાસે પુત્ર નથી એની પાસે જીવન નથી. હાલેલુયા હાલેલુયા. ધેટ મીન્સ કે અનંત જીવન ક્યારે શરૂઆત થાય છે? આ પૃથ્વી પર. કે જેની પાસે પુત્ર છે એટલે કે જેનું તારણ પામ્યું છે તેની પાસે જીવન છે. કયું જીવન? અનંત જીવન. હાલેલુયા હાલેલુયા. વાલા મિત્રો, એક ખ્રિસ્તી અનંત જીવનની આશામાં જીવી નથી રહ્યો, એક ખ્રિસ્તી અનંત જીવનને જીવી રહ્યો છે આજે આ પૃથ્વી પર, પૃથ્વીની ઉપર. એ જ કારણ છે કે આપણે અલગ નિયમો દ્વારા કામ કરીએ છીએ.
આ પૃથ્વી પર રહ્યા છતાં આપણે અલગ નિયમો દ્વારા કાર્ય કરીએ છીએ, કેમ કે આપણું જીવન એ અલગ વસ્તુઓ દ્વારા સપ્લાન્ટ કરવામાં આવ્યું, તેની ઉપર ચડાવી દેવામાં આવ્યું છે. આ જીવન ઉપર નવું જીવન ચડાવી દેવામાં આવ્યું છે. હાલેલુયા. આ અદ્ભુત અને ઉત્સાહિત કરવા વાળી વસ્તુ છે વાલા. એક નવું જીવન છે જેના દ્વારા જે તમારી ઉપર મૂકી દેવામાં આવ્યું છે. પ્રેઝ ધ લોર્ડ. તમારી પાસે આજે છે તેનો આનંદ મનાવો. પ્રેઝ ધ લોર્ડ. કેમ કે તમે એક ધની પરમેશ્વરની ધની સંતાન છો. યુ આર ધી વેલ્ધી ચાઇલ્ડ ઓફ વેલ્ધી ગોડ. સો સેલિબ્રેટ વોટ યુ હેવ ટુડે. જે પરમેશ્વર તમને આપી તેનો આનંદ લો, અને જ્યારે તમે આનંદ કરશો ત્યારે પ્રભુ તમારી આંખો ખોલશે એ વસ્તુઓ માટે તમારી આગળ રાખવામાં આવશે. પણ જ્યારે તમે દુઃખ મનાવ્યા, ઓ મારી પાસે આ નથી, મારી પાસે એવો પ્રભુ મને આ પ્રભુ, પણ જે પ્રભુએ આપ્યું છે તેનો શું, તેનો આનંદ મનાવ્યો? હજુ શું તેનો તમે આનંદ મનાવ્યો નથી? તેની માટે પ્રભુનો આભાર નથી માન્યો, તેનો આનંદ નથી મનાવ્યો. પ્રભુ કેવી રીતે નવી વસ્તુ તમારા જીવનમાં આવે? હાલેલુયા. પ્રેઝ ધ લોર્ડ. હાલેલુયા. યાદ રાખો, જે કંઈ તમે આજે જીવનમાં તમે છો એ બધું એ વસ્તુનું પરિણામ છે કે જે તમે ગઈકાલે બોલ્યા હતા. તમારા જીવનમાં એમાંથી એક પણ વસ્તુ થઈ નથી રહી કે તમે બોલ્યા ના હો તમારા જીવનમાં થઈ. હાલેલુયા. ઘણા લોકોનો પાસે સવાલ છે, ઓ મારા જીવનમાં આવું કેમ થયું, ઓ મારી સાથે જ કેમ આવું થયું પરમેશ્વર, ઓ મારી સાથે આવું કેવું થયું, હું તો આવો નતો, મારી સાથે આવું ના થવું જોઈએ, હું તો સારું જીવન જીવ્યો હતો, ઓ મારા પરિવાર સાથે આવું કેમ થયું, મારા કુટુંબમાં આવું કેમ થયું, મારી સાથે મારી નોકરી સાથે જ કેમ આવું થયું. હાલેલુયા. તો તમે કહીશો કે હું કદી આવું બોલ્યો નતો, પણ જે દિવસ તમે સ્વર્ગમાં જશો ને, યેશુ ખ્રિસ્તને પૂછશો કે મારી સાથે આવું કેમ થયું, એ દિવસે પ્રભુ તમને રેકોર્ડિંગ બતાવશે, હા જો આ દિવસે તું આ બોલ્યો હતો, અને આ તું બોલ્યો હતો એ જ કારણથી આ વસ્તુ તારા જીવનમાં થઈ. હાલેલુયા. કોઈ વસ્તુ તમારા જીવનમાં એવી છે નહીં જે એટલા માટે થઈ છે કે તમે બોલ્યા પણ નથી તમારા જીવનમાં થઈ, એ સંભવ. તમારા જીવનમાં એ જ વસ્તુ થઈ શકે છે જેના વિશે તમે કદી પણ બોલ્યા. પ્રેઝ ધ લોર્ડ. પ્રેઝ ધ લોર્ડ. એનો અર્થ છે કે દરરોજ તમે તમારા શરીરને તંદુરસ્તીમાં રાખી શકો છો, સ્વાસ્થ્યમાં રાખી શકો. કેવી રીતે? તમારા પરમેશ્વરના વચનો તમારા જીવનો ગુરુ દ્વારા. હું બોલો, હું આજે સ્વાસ્થ્યમાં જીવું છું યેશુ ખ્રિસ્તના નામમાં. હું દરરોજ મારા શરીરમાં સ્વાસ્થ્યમાં જીવું છું. મારા શરીરમાં કોઈ બીમારી કામ કરી શકતી નથી, મારા શરીરમાં કોઈ વાયરસ કામ કરી શકતું નથી, હું વાયરસ કરતા ઉપર છું. પરમેશ્વરનું જીવન મારી અંદર કામ કરી રહ્યું છે, અને પરમેશ્વરનું જીવન મારા માથાથી લઈને પગ સુધી પ્રબળતાથી કામ કરી રહ્યું છે યેશુ ખ્રિસ્તના નામમાં. મારા મારા હાડકામાં, મારા સ્નાયુમાં, મારા લોહીમાં, મારા શરીરના દરેક ઓર્ગનમાં પરમેશ્વરનું જીવન કામ કરી રહ્યું છે યેશુ ખ્રિસ્તના નામમાં. જ્યારે તમે આ પ્રકારના વચનો દરરોજ બોલશો, તમારા જીવનમાં કોઈ બીમારી કામ કરી શકે નહીં, તમે બીમારી ઉપર જીવન જીવશો. હાલેલુયા. પ્રેઝ ધ લોર્ડ. મને વિશ્વાસ છે કે તમે સમજી શકો અનંત જીવન શું છે. પ્રેઝ ધ લોર્ડ. તીતસનું પુસ્તક તેનો પહેલો અધ્યાય અને તેનો પહેલો અને બીજું વચન કે જે સામાન્ય વિશ્વાસમાં મારા ખરા પુત્ર તીતસ, જો લખિતંગ દેવનો દાસ હતા યેશુ ખ્રિસ્તનો પ્રેરિત પાઉલ, અનંત જીવન વિશેનું જે વચન જે દેવ કદી જૂઠું બોલી શકતો નથી તેણે અનાધિકારથી આપ્યું, ને અનંત જીવનની આશામાં દેવે પસંદ કરેલાઓનો વિશ્વાસ દ્રઢ કરવાને માટે તથા ભક્તિભાવ પ્રમાણેના જ્ઞાનના પ્રચારને અર્થે હું પ્રેરિત થયેલો છું. હાલેલુયા. હાલેલુયા. એ કહે છે કે બીજું વચન કહે છે કે અનંત જીવન વિશેનું જે વચન છે, અનંત જીવન વિશેનું જે વચન છે એ દેવે, જે દેવ કદી જૂઠું બોલી શકે, પરમેશ્વર કદી જૂઠું બોલી શકે. જો પરમેશ્વરે કહ્યું છે કે અનંત જીવન તમારું છે તો અનંત જીવન તમારું છે. પરમેશ્વર જૂઠું બોલી શકતું નથી. એનો મતલબ છે કે દરેક ખ્રિસ્તી અનંત જીવનને જીવી શકે છે, કેમ કે પરમેશ્વર જૂઠું બોલતા નથી. પરમેશ્વર જે કહે છે એ સગળું શું છે, સત્ય છે. હાલેલુયા. પરમેશ્વર જે કહે છે એ સગળું સત્ય છે. અને એ કહે છે કે અનંત જીવન વિશેનું જે વચન, જે દેવે દેવ કદી જૂઠું બોલી શકતો નથી, તેણે અનાધિકારથી આપ્યું, એટલે કે પૃથ્વીની શરૂઆતથી આપ્યું, તે અનંત જીવનની આશામાં દેવે પસંદ કરેલાનો વિશ્વાસ દ્રઢ કરવાને માટે તથા ભક્તિભાવ પ્રમાણેના જ્ઞાનના પ્રચારને અર્થે હું પ્રેરિત થયો છું. કે પાઉલ કહે છે, હું એટલા માટે પ્રેરિત થયો છું કે આ વચનનો હું સાક્ષી બની શકું જે પ્રભુએ અનાધિકારથી આપ્યું હતું, અનંત જીવન. અને આ જ કારણ છે કે પાઉલના લેખોમાં તમે અનંત જીવનને સ્પષ્ટપણે જોઈ શકો છો, કે તેણે તેના પ્રચારમાં અનંત જીવનને દરેક સમયે જણાવ્યું, અને તેણે જણાવ્યું કે પ્રભુ કદી જૂઠું બોલી શકે. હાલેલુયા. વિચાર કરો, મરિયમ વિશે અત્યારે આપણે ક્રિસમસ સેલિબ્રેટ કરી ગયા અઠવાડિયે, અને આપણે યાદ કર્યું કે ઓ યેશુ ખ્રિસ્ત એ ગંદી ગભાણમાં મરિયમ થી જન્મ્યો હતો. પણ જ્યારે મરિયમ સી મરિયમને ખબર હતી, કેમ કે યેશુ ખ્રિસ્ત પાસે ભવિષ્યવાણી જૂના કરારમાં થઈ હતી, અને મરિયમે પુસ્તકમાં વાંચ્યું હતું કે ઓ એક બાળક જન્મશે, કુંવારી દ્વારા એક પુત્ર જન્મશે. હાલેલુયા. પણ તેને કદાચ ખબર નથી કે એક કુંવારી પોતે જ છે. પણ જે એક દિવસ એવો આવ્યો કે જે
ત્યારે સ્વર્ગદૂત તેની આગળ ઉભો રહે છે કે જે મરિયમ હાલેલુયા જે કુવારી હતી અને તેની આગળ સ્વર્ગદૂત ઉભો રહે છે કે છે કે મરિયમ તું એક પુત્રને જન્મ આપીશ અને તું કોઈ પુરુષને જાણીશ નહીં અને તું એક આશીર્વાદિત મહિલા છે હાલેલુયા અને તેનું નામ તું ઈસુ રાખીશ જે જગતનો તારણહાર હશે હાલેલુયા હાલેલુયા વિચાર કર મરિયમને ખ્યાલ નતો કે એ મહિલા એ પોતે જ છે જેના વિશે બાઇબલમાં લખવામાં જેના વિશે પ્રોફેસી કરવામાં આવી હાલેલુયા એનો મતલબ છે કે પરમેશ્વર જૂઠું બોલતા નથી પરમેશ્વર જો તમારા વિશે કંઈ પણ લખેલું છે વચનમાં એ વચનો જે પરમેશ્વર તમારા વિશે લખેલા છે તો પ્રભુ એ વચનો તમારા જીવનને એક દિવસ પૂરા કરશે પણ શું તમે વિશ્વાસ કરો મરિયમે વિશ્વાસ કર્યો મરિયમે એને કહ્યું ઓ પ્રભુ જાઓ ઓ સ્વર્ગદૂત જાઓ મજાક ના કરો મારી હા હા એક કુવારી કેવી રીતે જન્મ આપશે એક કુવારી કેવી રીતે જન્મ આપશે તેને અવિશ્વાસ ના કર્યો તેને શું કર્યો વિશ્વાસ શેની પર એ વચન પર જેના વિશે તેને વાંચ્યું હતું એક દિવસ તારણહાર મસીહા એ કુવારી દ્વારા જન્મશે અને એ વચન તેને ખ્યાલ હતો અને જ્યારે સ્વર્ગદૂત તેની પાસે આ વચન લઈને આવ્યો કે એ કુવારી તું જ છે વિશ્વાસ કર્યો તેને વિશ્વાસ કર્યો વાલા મિત્રો શું તમે પ્રભુ પર એટલો જ વિશ્વાસ કરો છો દરેક વચન જે તમારા વિશે લખવામાં આવ્યું છે શું તમે તે વચન પર ઉભા રહી શકો છો વિશ્વાસ સાથે કે નહીં હું હારી શકતો નથી હું બીમાર પડી શકતો હું મરી શકતો નથી કેમ કે મારી અંદર પરમેશ્વરનું વચન ભરેલા છે હાલેલુયા હાલેલુયા અને હું પરમેશ્વરનું વચન ઉપર મજબૂત ઊભો છું જો પ્રભુ કહે છે કે તું એક હું ધની પર પ્રભુ છું અને મારા બાળકો ધની છે તો હું કહું છું હું એક ધની પરમેશ્વરનો ધની બાળક છું હાલેલુયા જરૂર નથી મારી પાસે બહુ બધા પૈસા હોય પણ હું સંપત્તિમાં ધનવાન છું એનો મતલબ છે કે મારી પાસે હું કદી નિરાશામાં નથી હું કદી દુઃખમાં નથી હું કદી પીડામાં નથી કેમ કે હું ધની છું સમૃદ્ધ છું મારા સમૃદ્ધ પ્રભુનો સમૃદ્ધ પુત્ર હાલેલુયા હાલેલુયા મને વિશ્વાસ છે કે આનંદ જીવનની સમજ તમારી પાસે વધી રહી છે હાલેલુયા આનંદ જીવનને સમજવું ઘણું જરૂરી છે વાલા મિત્રો કેમ કે જ્યાં સુધી આનંદ જીવનની સમજ આપણી પાસે નહીં હોય એવું વિચારતા રહીશું આશામાં જીવિત જીવતા રહીશું એક દિવસે સ્વર્ગમાં જઈને મારી પાસે આનંદ જીવન આવી જશે એ દિવસ અત્યારે છે ત્યારે તમે આજે તારણ પામો અને આનંદ જીવનને જીવો અને જેટલાય આનંદ જીવન પામે છે જેટલા પાસે પુત્ર છે એટલા પાસે જીવન છે અને જેની પાસે જીવન છે તેની પાસે પુત્ર છે હાલેલુયા હાલેલુયા આજે તમે આનંદ જીવનને ગ્રહણ કરી લો જ્યાં કંઈ તમે છો જો તમે પ્રભુ ઈસુ ખ્રિસ્તને જાણતા નથી તો આ સમય છે તમારા હાથ ઉઠાવી શકો છો અને મારી સાથે આ પ્રાર્થના બોલી શકો છો અને ઈસુ ખ્રિસ્તને તમારા જીવનમાં તમારા પ્રભુ અને સ્વામી અને તારણહાર તરીકે ગ્રહણ કરી શકો છો તમારો એક હાથ ઉઠાવી શકો છો મારી પાસે આ પ્રાર્થના બોલો ધન્યવાદ પ્રભુ મને બચાવવા માટે તમારો આભાર હું વિશ્વાસ કરું છું કે ઈસુ ખ્રિસ્ત જીવિત પ્રભુ છે હું આજે ઈસુ ખ્રિસ્તને મારા હૃદયમાં બોલાવું છું મારો પ્રભુ અને મારો સ્વામીને મારો તારણહાર બનાવું હું વિશ્વાસ કરું છું કે ઈસુ ખ્રિસ્ત મારી માટે આવ્યા મારી માટે મર્યા અને પ્રભુએ તેમને ત્રીજા દિવસે મૃત્યુમાંથી જીવાડ્યા આજથી હું પ્રભુની સંતાન છું અને આજથી હું નવો જન્મ છું ઈસુ ખ્રિસ્તના નામમાં આમેન પ્રેઇઝ ધ લોર્ડ તમારી માટે પ્રાર્થના કરવા માંગુ છું ધન્યવાદ પ્રભુ પ્રાર્થના કરું છું દરેક વ્યક્તિ માટે જેને પોતાનું જીવન અત્યારે ઈસુ ખ્રિસ્ત સોંપ્યું પ્રભુ તેમના જીવનમાં હું આશીર્વાદોને બોલું છું તમારા અનુગ્રહ દ્વારા તમારા આત્મા દ્વારા અને હું તેમને જીવનમાં આશીર્વાદોને બોલું છું કે આજથી લઈને જ્યાં સુધી ઈસુ ખ્રિસ્ત રાજ્યના દિવસે આવતા નથી ત્યાં સુધી તેઓ જ્ઞાનમાં અને વચનમાં અને બુદ્ધિમાં વધતા રહેશે ઈસુ ખ્રિસ્તના નામમાં આ પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેઇઝ ધ લોર્ડ અમારી ડિટેલ અમારી સ્ક્રીન પર છે તમે અમને ફોન કરીને જણાવી શકો છો કે તમે આજે તમારું જીવન ઈસુ ખ્રિસ્તને સોંપ્યું છે અને મને વિશ્વાસ છે કે આજથી તમે એક નવા જીવનની શરૂઆત કરો છો એનું નામ છે આનંદ જીવન પરમેશ્વરનું જીવન અને આજથી શાંતિ સમૃદ્ધિ સફળતા એ તમારા જીવનનો ભાગ હશે તમારે એમાં સંઘર્ષ નહીં કરવો પડે જે કંઈ છે એ ઈસુ ખ્રિસ્તના નામમાં છે થેન્ક યુ સો મચ ગોડ બ્લેસ યુ આ સમય આપણી ભેટ આપણા દશાંશ અને આપણી પાર્ટનરશિપ માટે પ્રભુના ઘરમાં લાવીશું અને આપણે કોઈનું સ્વાગત કરીશું જે આપણી સહાયતા કરશે પ્રભુની આરાધના કરવા માટે અને તમે તૈયારી કરશો તો તમારી ભેટ પ્રભુને આપવા માટે અમારી ડિટેલ અમારા સ્ક્રીન પર છે તમે તમને સ્ક્રીનશોટ લઈ શકો છો તમે ઓનલાઈન ટ્રાન્સફર કરી શકો છો તમે એનો ફોન પણ કરી શકો છો કે તમને મુશ્કેલી લાગતી હોય તમારી ભેટ પ્રભુના ઘરમાં મોકલવા માટે મહિમા મહિમા પ્રભુ તાને મહિમા પ્રભુ
મહિમા મહિમા પ્રભુ તું મહાન છે મહિમા મહિમા પ્રભુ તાને મહિમા પ્રભુ મહિમા મહિમા પ્રભુ તું મહાન છે લલ્લા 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 મહિમા પ્રભુ મહિમા મહિમા પ્રભુ તું મહાન છે મહિમા મહિમા પ્રભુ તાને મહિમા પ્રભુ મહિમા મહિમા પ્રભુ તું મહાન છે ધન્યવાદ પ્રભુ, પ્રાર્થના કરી છે આપણે ભેટ દશાંશ માટે. ધન્યવાદ પ્રભુ, ભેટ દશાંશ તમારા ઘરમાં લાવવા માટે. આ ભેટ દશાંશ આશીર્વાદિત છે તમારા આત્મા દ્વારા. આ પ્રભુ જે લોકોએ આપ્યા છે તેમના ઘરમાં કદી કોઈ વારાની ખોટ નહીં હોય, સુખ્રિસ્તના નામમાં. અને તે આ ભેટ તમારા રાજ્યની દરેક જરૂરતોને પૂરી કરી રહી છે, તે મલ્ટીપ્લાય થઈ રહી છે તેમના જીવનોમાં, સુખ્રિસ્તના નામમાં. આ પ્રાર્થના પ્રભુ સુખ્રિસ્તના નામમાં કરીએ છીએ, આમેન. આ સમય પ્રાર્થના કરીશું, અગર જો તમે બીમાર છો, જ્યાં કંઈ તમે છો, તમારો એક હાથ ઉઠાવી શકો છો અને તમારો બીજો હાથ તમારા એ જગ્યા પર મૂકી શકો જ્યાં તમારી મુશ્કેલી છે, અને પ્રભુની સામત અત્યારે તમને સંપૂર્ણ રીતે સાજા કરવા માટે થાય છે. ધન્યવાદ પ્રભુ. પ્રાર્થના કરું છું દરેક વ્યક્તિ માટે જે આ સમય બીમારીમાં અનુભવ કરી રહ્યા છે, દર્દમાં અને પીડામાં જઈ રહ્યા છે. પ્રભુ હું આદેશ આપું છું, દરેક બીમારીને તેમના માથાથી લઈને પગ સુધી તેમના શરીરનો છોડીને જવાનો હોય, સુખ્રિસ્તના નામમાં. હું આદેશ આપું છું શેતાનોની સામર્થ્ય તેમના શરીરોને છોડીને જવાનો સ્પિરિટના નામમાં. લીવ રાઈટ નાઉ ઇન ધ નેમ ઓફ લોર્ડ જીસસ ક્રાઇસ્ટ. ધન્યવાદ, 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 ધન્યવાદ. તેમને સાજા કરવા માટે તમારો આભાર. ધન્યવાદ. આ પ્રાર્થના પ્રભુ યેશુ ખ્રિસ્તના નામમાં કરી છે, આમેન. અમને જરૂર જણાવો તમારી સાક્ષી કે તમે આજે સાજા થયા છો, અને તમે અમને જણાવવા માંગો છો કે કેવી રીતે પ્રભુએ તમને આજે સાજા કર્યા, કેવી રીતે પ્રભુએ તમને આશીર્વાદ આપ્યો. તમે અમને ફીડબેક આપી શકો છો આ સંદેશના, જે તમે સાંભળી રહ્યા છો, કેવી રીતે આ સંદેશ તમને આશીર્વાદિત કરી રહ્યા છે. અમને જાણીને ઘણો ઉત્સાહ આવશે, અને અમે ઘણા ઉત્સાહિત થઈ શકીશું કોઈ જે સાંભળી રહ્યા છે તેઓના જીવનમાં એક બદલાવ આવે. પ્રેઝ ધ લોર્ડ. 2021 આપણો તૈયારીનો વર્ષ છે. 2021 ઇઝ અ યર ઓફ પ્રિપરેશન. હાલેલુયા. અને આ ચાર વસ્તુઓ માટે તમે તૈયારી કરો છો. પહેલું છે તમારા હૃદયને તૈયાર કરો પ્રભુની સેવા કરવા માટે. બીજું છે પરમેશ્વરના ઘર માટે તૈયારી કરો. ત્રીજું છે સુવાર્તા માટે તૈયારી કરો. અને ચોથું છે પરમેશ્વરને મળવા માટે તૈયારી કરો, એટલે કે રેપ્ચર માટે તૈયારી કરો. હાલેલુયા, હાલેલુયા. એ પહેલા કે આપણે જઈએ આપણી છેલ્લી પ્રાર્થના સાથે બોલીશું. પરમપિતાનો પ્રેમ, ઈસુ ખ્રિસ્તનો અનુગ્રહ અને પવિત્ર આત્માની સંગત હમણાં અને સદાકાળ સુધી આપણી બધાની સાથે બની રહે, ઈસુ ખ્રિસ્તના નામમાં. Subscribe to our channel, hit the bell icon, like, comment and share. Thank you and God bless you.